માને શું કહેવાય ગુજરાતીમાં? તરાસવી. હા, તો એને તરાસવાથી હીરા, ખરેખર બહુ કિંમતી હીરા નીકળશે આ પથ્થરમાંથી. એ પથ્થરમાં તે વખતે તેવો રૂપ નથી દેખાતો હતો, પણ તે રીતે તરાશીએ તો રૂપ દેખાઈ આવે. તો એવી રીતે જે જગત છે તે જેવો છે, હકીકતમાં તો બ્રહ્મરૂપ છે, પણ કોઈક વિકારને કારણે બ્રહ્મરૂપમાં ચ્યુત થયો છે એટલે વિકૃત થઈ ગયો. હવે આ વિકૃત બ્રહ્મ જગતમાં ફરી પાછી બ્રહ્મદૃષ્ટિ જો કેળવો, બ્રહ્મવિદ જો તમે થાઓ, તો બ્રહ્મૈવ ભવતી. હવે બ્રહ્મૈવ ભવતી એ પ્રતીતિમાં કે વાસ્તવિકતામાં? પ્રતીતિમાં, બસ મૂળમાં તો એટલું. અને તેની સમજ કેવી રીતે પકડવી? જેમ દૂરદર્શી કે સૂક્ષ્મદર્શી યંત્રથી જે વસ્તુ નથી દેખાતી જેવી અને જેવી તે હકીકતમાં છે તેવી દેખાવા માંડે, બસ તે દૂરદર્શી કે સૂક્ષ્મદર્શી યંત્ર જેવી રીતે દ્રષ્ટાનો ઉપકાર કરે છે કંઈક, કે જે વસ્તુ જેવી નથી તે દેખાતી તેવી રીતે દેખાવા માંડે ફરીથી, તેવી જાતના ઉપનિષદના જ્ઞાનથી બ્રહ્મ જેવો દેખાવો જોઈએ તેવો નથી દેખાતો તેવો બ્રહ્મ ઉપનિષદના જ્ઞાનથી તમને દેખાવા માંડશે. એટલે તમને એક દ્રષ્ટિ આપે છે, દ્રશ્ય નથી આપતો. એક દ્રષ્ટિ આપવી અને એક દ્રશ્ય આપવું, ખ્યાલમાં આવ્યું ને? હવે ચશ્મા ન પહેરવું તો અક્ષરો દેખાતા નથી. ચશ્મા પહેરવાથી અક્ષરો વાંચી શકું, તેમાં મને દ્રષ્ટિ મળી કે દ્રશ્ય મળ્યું? દ્રષ્ટિ મળી, દ્રશ્ય નથી મળતું. કેમ કે દ્રશ્ય તો હમણાં છે ને હમણાં દેખાતું નથી, ખાલી કાલી લીટીઓ દેખાય છે, અક્ષરો નથી દેખાતા. અને ચશ્મા ચડાવું તો તરત દ્રષ્ટિ મને મળી જાય, એ કાલી લીટીને અક્ષર તરીકે વાંચી શકવાની. ખ્યાલમાં આવ્યું ને? એ વાત મહાપ્રભુજી નથી કહેતા, આ વાત તો એટલા માટે, આ વાત એટલા માટે ઉભી થઈ કેમ કે જે ઝઘડો ચાલી રહ્યો છે કે વેદાંતને વેદ જ માનવું કે વેદ સિવાયનો કોઈ ગ્રંથ માનવો. વેદ માનવો તો આમાં ધર્મ ક્યાં છે દેખાડો? વેદ નથી માનતા તો આમાં જે કંઈ વાત કહેવામાં આવી છે તે કોઈ બીજી જ વાત છે. હવે જે તે કોઈ બીજી વાત છે તો પછી આને વેદનો અંત પણ કેમ કહેવામાં આવે છે? અને વેદાંત પણ વેદ તરીકે આને કેમ ટ્રીટ કરવામાં આવે છે? વેદના બધા સ્વરોના નિયમો આની મુજબ આને બોલવાનો આગ્રહ શા માટે રાખવામાં આવ્યો છે? સળંગ કેમ નથી બોલાતા? ખ્યાલમાં આવ્યું ને? જેમ આપણે આપણી ભાષામાં આ સ્વરોના નિયમ સાથે તો નથી બોલતા, નરેન્દ્રભાઈ તમે અહીંયા આવો આસન ઉપર બેસીને પત્રાવલંબન ભણો, એમ થોડી કોઈ બોલાય. કેમ કે લોકભાષામાં આવા સ્વરોને વાપરવાના કોઈ નિયમ નથી, વેદાંતમાં એ સ્વરો વપરાઈ રહ્યા છે જે વેદને બોલવાના સ્વરો છે. એટલે કાંઈક તો વેદ સાથે એનો સંબંધ છે ને? આપણે લોકભાષામાં તો એમ બોલતા નથી, તો વાત સાફ થઈ ગઈ ને કે લોકભાષા કરતા વેદાંત કોઈ જુદી ભાષાનો ગ્રંથ છે. હવે જો જુદી ભાષાનો ગ્રંથ છે તો એને વેદના સ્વરોથી શા માટે બોલવામાં આવે છે? શા માટે એને શ્રુતિ કહેવામાં આવે છે? જો શ્રુતિ કહેવામાં આવે ને વેદના સ્વરોથી બોલવામાં આવે છે તો આમાં ધર્મ ક્યાં છે? એટલે કંઈક અડધું પડધો કોઈક એક ફરીથી સિસ્ટમ સજેસ્ટ કરવામાં આવે છે કે જેને કારણે આ બધી દલીલોને પહોંચી શકાય. અને તે શું કહે છે કે અચ્છા એમ સમજી લો ત્યારે કે લોકમાં જગત જેવો દેખાય છે તે જગતની જે પ્રતીતિ છે તેને દૂર કરીને આ ઉપનિષદો અલૌકિકતા ભરેલી દ્રષ્ટિ તમને આપે છે, જેને કારણે
લોકમાં જેવો દેખાય છે જગત તેવો દેખાતો બંધ થઈને અલૌકિક રીતે તમને ફરીથી દેખાવા માંડે છે. તો બંને વાત સચવાઈ ગઈ ને? આ વાત વેદમાં નથી કરવામાં આવતી, આના બધા ઉપાયો વેદમાં નથી બતાવવામાં આવ્યા, વેદાંતમાં બતાવવામાં આવ્યા. અને સાથોસાથ અહીંયા જગતને અલૌકિક નથી બનાવવામાં આવતું, પણ જગતમાં જોવાની જે લૌકિક પ્રતીતિઓ છે એને દૂર કરીને તમને એની અલૌકિકતાની પ્રતીતિ થઈ જાય એવું કંઈ એવા કંઈક ઉપાયો તમને દેખાડવામાં આવે છે. એટલે કોઈક રીતે પાછો સાધ્ય વસ્તુ અહીંયા બતાવવામાં આવી ને કે આમ આમ કરશો તો આવી રીતે તમને જગત દેખાતો થઈ જશે ફરીથી અલૌકિક રીતે. તો સાધ્યતા પણ આવી ગઈ. દેશકાલ દ્રવ્ય કરતા મંત્રકર્મ સ્વભાવથી સિદ્ધ થાય એવી કોઈ સાધના તમને અહીંયા દેખાડવામાં આવી રહી છે. એ સાધનાનો પણ નિરૂપણ આવી ગયું કે જેથી આ સાધ્ય થશે. અને સાથોસાથ વેદમાં આ બાકીના વેદના ભાગમાં આ નથી કહેવામાં આવ્યું ને અહીંયા આ ભાગમાં કહેવામાં આવ્યું છે. એટલે આ રીતે સમન્વય પણ થઈ જશે, કેમ કે વેદો ખીલો ધર્મ મૂલમ. આવ્યું ને જેમ યાજ્ઞવલ્ક્ય એક ઠેકાણે કહે છે કે યજ્ઞ દાન તપ આ બધા જે છે એ ધર્મો ખરા, પણ અયંતુ પરમો ધર્મો યદ યોગેન આત્મદર્શન. બધા ધર્મોમાં સૌથી ચડિયાતો ધર્મ આ છે કે યોગની પ્રક્રિયાથી તમે તમારી આત્માને જોતા થઈ જાઓ. આત્માને જોતા થયા એટલે પરમાત્માને જોતા થઈ જાઓ. તો પરમાત્માને તમે જોતા થઈ જાઓ આ જગતમાં, તો જગતની જે લૌકિકતાની પ્રતીતિ છે એ દૂર થઈ જશે અને અલૌકિકતાની પ્રતીતિ તમને થઈ જશે. એટલે યોગ એક્ઝેક્ટલી શું કરે છે? જગતને બદલે છે, દ્રશ્યને બદલે છે કે દ્રષ્ટાને બદલે છે, દ્રષ્ટા કે દ્રષ્ટિને બદલે છે? યોગ જે છે તે દ્રશ્યને નથી બદલતો, દ્રષ્ટાને નથી બદલતો, પણ દ્રષ્ટાની દ્રષ્ટિ જે દ્રષ્ટા અને દ્રશ્ય વચ્ચે જોડક છે તેને બદલી દે છે. તેથી તે જ વસ્તુ બીજાને બ્રહ્મ તરીકે નથી દેખાતી અને યોગીને બ્રહ્મ તરીકે દેખાવા માંડે છે. હા, આ ઉત્તરકાંડનું ફળ થઈ ગયું. તો આ ધર્મમાં પણ કોઈ ઉત્તમ ધર્મ આમાં આવી ગયો ને. હવે આને કારણે બધી જ વાતો સંગત થઈ જશે કે આને શ્રુતિ શા માટે કહેવામાં આવ્યું? વેદ નથી છતાં એની શ્રુતિ કેમ કહો છો? બોલે એટલા જ માટે કે અહીંયા પણ કંઈક ધર્મ સમજાવવામાં આવ્યો છે. ધર્મ સમજાવવામાં આવ્યો છે તો વેદ જ કેમ નથી કહેતા? બોલે એટલા માટે કે આના સિવાયના ભાગમાં આત્મદર્શનના ઉપાયો નથી દેખાડવામાં આવ્યા, બ્રહ્મદર્શનના ઉપાયો નથી દેખાડવામાં આવ્યા. આ ભાગમાં બ્રહ્મદર્શનના ઉપાયો દેખાડવામાં આવ્યા છે. વાત આવી ને ખ્યાલમાં? અને આ ઉપાયોથી ખરેખર શું જગત અલૌકિક થઈ જાય છે? બોલે ખરેખર તો અલૌકિક થતો નથી, દ્રષ્ટિ તમને મળી જાય છે જોવાની. અને એ પેલા ઘોડાને ચશ્મા પહેરાવવા જેવી વાત નહીં, પણ દૂરબીન અથવા તો સૂક્ષ્મદર્શી યંત્ર જેવી સ્થિતિને પકડીને ચાલશો ને તો વાત સરખી રીતે સમજમાં આવશે કે દૂરબીન અને સૂક્ષ્મદર્શી યંત્ર કોઈ ભ્રમણા નથી ઉત્પન્ન કરતા, વસ્તુ જેવી છે તેવી તમને દેખાડી દે છે. તમારી દૃષ્ટિમાં એ સામર્થ્ય ઉમેરે છે. સૂક્ષ્મદર્શી યંત્ર તમારી દૃષ્ટિમાં તે સામર્થ્યને ઉમેરે છે કે અતિ સૂક્ષ્મ કે અતિ દૂર રહેલી વસ્તુ જેને જોવામાં તમારી દૃષ્ટિ સમર્થ નથી તેને જોવા સમર્થ બની જતી હોય છે. એમ યોગ અને ધ્યાન અને એ જે બધા ઉપાયો ઉપનિષદના છે, વૈરાગ્ય વગેરે, એ તમારી દૃષ્ટિમાં કોઈ જાતના શક્તિનો ઉમેરો કરનારા છે. વાત આવી ગઈ ખ્યાલમાં? નહીં આવી? વેદ અને વેદાંત એક જ શાસ્ત્ર કે બે શાસ્ત્ર? અલગ? ફાઇન, જો સાચી પડી ને વાત તારી, ખોટી તો નહીં પડી ને.
अच्छा तो शास्त्र एक छता कोईक रीते जुदा पड़े ए जुदा कई रीते पड़े बने एट्ले वेद कई बात कई के जातना उपायों देखाड़े रीते स्वर साथ बोलवा झगड़ो थयो न कि जो वेद न हो तो वेद जेवा स्वरों में शा माटे बोलवा जोईए हूं तमने भणावुं छुं तमने कई एवा स्वर में भणावी रह्यो छुं आ सवाल पूछू छू कई एवा स्वर में सवाल पूछा जो एवा स्वर में सवाल पूछू तो सांभळनार ने शू लगे बहार कि कोई वेद पाठ चाली रह्यो छे अंदर नहीं एम कहू पत्रावलंबन बधा भणो तमे ओम शांति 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 तो शू लगे लागू ने कई वेद पाठ चाली रह्यो छे शू थई रह्यो छे अंदर એટલે શબ્દો કોઈ પણ હોય પણ તે સુરોમાં જો બોલવા જાઉં તો કંઈક વેદપાઠ થઈ રહ્યો છે એવું લાગે કે નહીં આમ ઉપનિષદો પણ એવી જ રીતે બોલવામાં આવે છે જેવી રીતે વેદ બોલવામાં આવે છે તો જો વેદ ના હોય તો વેદની રીતે કેમ બોલાવાય છે આવ્યું ને ખ્યાલ અમારે ત્યાં ઘરની નીચે અને ત્યાં છોકરો થયો એમને છોકરા થાય એટલે પેલી બારમા દિવસે પૂજન થાય ને એક પંડિતજી આવ્યા પૂજન કરાવતે વેદના મંત્રો બધા સ્વર વિના બોલે અને ચાલુ ખાતાના કોઈક શ્લોકો વેદના સ્વરમાં બોલે કેમ કે પેલા ભારત એક દર્શનમાં સ્વર બોલાતા હતા ને પછી મેં બધાને કહ્યું કે આ તો બહુ સારો ઉપાય રહ્યો કોઈક વખતે આપણે ઠાકોરજીના પદ પણ એવી રીતે બોલીએ તો કેવું લાગે છગન મગન પ્યારે લાલ કીજીએ કલેવા છીકે તે સગરો દધી ઉપર ચડ કાઢી લેવો પહેરી લેવો જગુલી ત્યાં આપણા કીર્તનોની સ્ટાઇલ આવી લમણાજી સવારે કોઈ કરે તો એટલે વેદની જે ભાષાની સ્ટાઇલ છે એ સ્ટાઇલ વેદમાં બહુ દિવ્ય લાગતી હોય છે પણ તે રીતે કંઈ લોકમાં બોલાતું નથી તો લોકમાં નથી બોલાતું તો ઉપનિષદ કેમ તે સ્ટાઇલથી બોલાય છે જો વેદ નથી તો અને તે સ્ટાઇલથી બોલાય છે એટલે સિદ્ધ થયું કે વેદ તો હોવા જોઈએ હવે જો વેદ હોય તો વેદના માફક આમાં પણ કોઈક એવી વાતો કહેવામાં આવી છે કે જે દેશ કાલ દ્રવ્ય કરતા મંત્ર કર્મથી સિદ્ધ થતી વાત છે અને દેશકાલ દ્રવ્ય કરતા મંત્ર કર્મથી સિદ્ધ થતી વાત છે તો આમાં તો બ્રહ્મનું વર્ણન કરવામાં આવ્યું છે બ્રહ્મ જો દેશકાલ દ્રવ્ય કરતા મંત્ર કર્મથી સિદ્ધ થતી વાત હોય તો પછી બ્રહ્મ બ્રહ્મ જ ના રહ્યો ને કેમ કે બ્રહ્મ તો સાધ્ય વસ્તુ નથી સિદ્ધ વસ્તુ છે તો હવે એક વાયા મીડિયા એટલે કોઈક સમન્વય તો કાઢવો જોઈએ ને આ વિરોધાભાસમાં તો એ સમન્વય એવી રીતે કાઢીને દેખાડી રહ્યા છે કે અચ્છા એમ કરો કે લોકસિદ્ધસ્ય જગત લોકપ્રતિતિમ બાધિત્વા જગત જેવી રીતે લોકમાં દેખાઈ રહ્યો છે કેવી રીતે દેખાઈ રહ્યો છે બ્રહ્મ તરીકે તો દેખાતો નથી તો ઉપનિષદ શું કરે છે કે લોકસિદ્ધ જે પ્રતીતિ છે તેને બાધિત્વા દૂર કરીને અલૌકિકત બ્રહ્મત્વેન અલૌકિકત્વ સંપાદ્યતે બ્રહ્મ તરીકે એની અલૌકિકતાને સંપાદિત કરે છે એટલે ઉપનિષદની દૃષ્ટિથી ઉપનિષદના વર્ણવેલા સાધનોને કરીને જ્યારે તમે જગતને જોવા જશો ત્યારે હવે તમને જગત પછી લૌકિક નહીં દેખાઈને બ્રહ્મ તરીકે દેખાવા મળશે તો બંને વાત સચવાઈ ગઈ ને કે આમાં વેદના સુરો કેમ લગાડવામાં આવે છે આને વેદ તરીકે કેમ કહેવામાં આવી છે વેદ કહેવા છતાં એને પાછું એક નવું નામ કેમ આપવામાં આવે છે વેદાંત જેમ સભામાં ઉપસ્થિત ભાઈઓ બહેનો અને સભાપતિ મહોદય
તો તે રીતે એક નોખું નામ પાછું કેમ આપવામાં આવ્યું, તેનોય આપણને કારણ મળી ગયો. તે સિવાય કંઈક ધર્મતા પણ આમાં આવી ગઈ, એમ કે કશું કરવાનું છે એવું કે જે દેશ કાલ દ્રવ્ય કરતા મંત્ર કર્મથી સિદ્ધ થશે. જે ઉપાયો તમને દેખાડવામાં આવ્યા ઉપનિષદમાં તે ઉપાયોથી સિદ્ધ કરશો તો લોક તરીકે પ્રતીત નહીં થાય અને બ્રહ્મ તરીકે પ્રતીત થવા માંડશે. તો આખી બધી વાતોનો સમન્વય થઈ ગયો ને. આ વિરોધાભાસ જે જે કારણોથી જે જે પોઈન્ટ ઉપર ઉભા થયા તે બધા પોઈન્ટમાં કંઈક સમન્વય, તો સમન્વયની કિરણો તો દેખાઈ રહી છે ને આવા આ ફોર્મ્યુલાથી. તેવો એક ફોર્મ્યુલા અહીંયા મહાપ્રભુજી રજૂ કરે છે કે ભાઈ આવું થઈ શકે છે. શું એવું જો મહાપ્રભુજી કહેતા હોય પોતાના મત તરીકે નથી કહી રહ્યા, કોઈક લોકો આવું કહી શકે છે એમ એક સંભાવના તરીકે રજૂ કરી છે. પોતાના મત તરીકે નથી રજૂ કરી રહ્યા, પોતાના મત તો આમાં બહુ છેલ્લે આવશે. મહાપ્રભુજીની સ્ટાઇલ એવી છે કે જે તમારી વાતનું ખંડન કરવું હોય ને તો પોતે ન કરે. તમારી વાતનું ખંડન આ નથી કરાવી લીધે, આની વાતનું ખંડન આમ નથી કરાવી લીધે. અને જે નિયરેસ્ટ મને મત મળતો હોય ને, ધારો કે એમનો મત મને બહુ પાસે મળતો હોય, પછી થોડોક સંશોધન કરીને આમનો મત ને હું મારો મત કહી દઉં. આવી સ્ટાઇલ એડોપ્ટ કરતો હોય છે મહાપ્રભુજી. એટલે હમણાં તો એકબીજાને એકબીજાથી આપસમાં જ ભીડાવી રહ્યા છે, પોતે નથી ભીડી રહ્યા કોઈની સાથે. કે જો તમે એમ કહેતા હો એટલે શંકરાચાર્ય એમ કહેતા હોય તો પેલા કુમારિલ ભટ્ટ એમ કહી રહ્યા છે, કુમારિલ ભટ્ટ એમ કહેતા હોય તો પ્રભાકર એમ કહી રહ્યા છે, પ્રભાકર એમ કહેતા હોય તો પદાને એમ કહી રહ્યા છે. એટલે અહીંયા જે મત આ ઉપસ્થિત કર્યો છે ને, હવે એક્ઝેક્ટલી એ જ પ્રોબ્લેમ છે કે કહી શકાતું નથી કે મહાપ્રભુજી શ્રીપતિ ભગવત પાદાચાર્યને અહીંયા કહેવા માગે છે કે નહીં. 99% નહીં કહેવા માંગતા હોય, પણ વાત લગભગ એમની જ કહી રહ્યા છે. ખ્યાલમાં આવ્યું ને, એટલે જ મેં શ્રીપતિ ભગવત પાદાચાર્ય, કેમ કે શ્રીપતિ ભગવત પાદાચાર્યનો એક્ઝેક્ટ આ જ વ્યૂ છે. એ નથી વાત કહેતા તે એ કે અહીંયા વેદાંતને તેવા અર્ધજરતીય ન્યાયથી વેદાંત કહેવું તેમ શ્રીપતિ ભગવત પાદાચાર્ય નથી કહેતા. એટલે શ્રીપતિ ભગવત પાદાચાર્યની વાતને વેદાંતને અર્ધજરતીય ન્યાય તરીકે રજૂ કરી દેવો એ શ્રીપતિનો મત નથી. બાકી જે બધી વાત કહી રહ્યા છે કે લોકપ્રતિતિમ બાધિત્વ અલૌકિકત્વેન બ્રહ્મત્વેન અલૌકિકત્વ સંપાદ્યતે, એ બધો શ્રીપતિ ભગવત પાદાચાર્યનો મત છે. પણ છેલ્લે એને જે મત તરીકે નામ જે નામના મત તરીકે ઉલ્લેખ કરે છે કે તેથી વેદાંતો અર્ધજરતીય છે એવું શ્રીપતિ ભગવત પાદાચાર્યનો એવો ખ્યાલ નથી. એટલે હું નથી કહેતો કે 99% અહીંયા શ્રીપતિ ભગવત પાદાચાર્યને મહાપ્રભુ નથી કહેવા માંગતા. અર્ધજરતી તમે સમજ્યા કે નહીં? એટલે અર્ધી ઘરડી અને અર્ધી જવાન એવી કોઈ છોકરી હોય, અર્ધી ઘરડી હોય ને અર્ધી જવાન હોય એવી કોઈ છોકરી તો ન હોય ને, એને અર્ધજરતી અન્યાય કહેવાય. અર્ધજરતી એટલે અડધી ઘરડી અને અડધી જવાન. એટલે અહીંયા બધા સલો પડેલા હોય, સફેદ વાલ હોય, કાન લટકતા હોય, અહીંયા કાલી ભો હોય, આવી કોઈ છોકરી હોય એને અર્ધજરતી કહેવાય. અહીંયા શા માટે અર્ધજરતી કહી રહ્યા છે કે જે જગત બ્રહ્મથી બનેલો છે તેમાં બ્રહ્મ તરીકે જણાતો નથી, અનુભવાતો નથી. તેવા જગતને બ્રહ્મ તરીકે તમે અનુભવી શકો છો, છતાંય જગત બ્રહ્મ બની જતો નથી, તો અર્ધજરતી થઈ ગઈ ને. કે જણાય છે છતાંય થતો નથી, એ દરેક સૂક્ષ્મદર્શી યંત્ર અને દૂરદર્શી યંત્રમાં અર્ધજરતી જ થાય છે ને. કે જે સૂક્ષ્મ છે
તે સ્થૂલ એકદમ જણાય છે, છતાંય સ્થૂલ થતો નથી. અને એ સ્થૂલતા એની જે જણાય છે તે કઈ ભ્રમણ નથી, પાછી હકીકત છે. યે સિચ્યુએશન કી જો બ્યુટી હૈ ને વહી હૈ, નહીં તો જે વસ્તુ જેવી નથી તેવી જણાય તો ભ્રમણ થઈ જાય તરત. જેમ દોરડું સાપ જેવું જણાય તો આપણે તરત એને શું કહીએ કે આ ભ્રમ થઈ ગયો. પણ સૂક્ષ્મ વસ્તુ સ્થૂલ જેવી જણાય છે, સ્થૂલ કરવામાં નથી આવતી એને. દૂરની વસ્તુ સમીપમાં જણાય છે, છતાંય સમીપમાં લાવવામાં નથી આવતી. અને છતાંય સમીપ સામીપ્યનો અનુભવ ભ્રમણા નથી, પાછી હકીકત છે. આ બહુ ગજબની સિચ્યુએશન છે, તમે ધ્યાન આપો તો. રેર સિચ્યુએશન છે આ. જો હવે કેવા અવાજમાં બોલી રહી છે, કેવા અવાજમાં બોલવું જોઈએ તું? તું હકીકતમાં તો મોટી છે જ નહીં, મોટી ન હોવા છતાં મોટી દેખાય છે તો ભ્રમણ કહેવાય? ભ્રમ નહીં કહેવાય, એના કરતા આપણને પ્રતિ સ્વરૂપની વિકૃતિ આવે તો ભ્રમ કહેવાય. સ્વરૂપ તો એ જ દેખાય છે ને, સ્વરૂપ વિકૃતિ ના છે. બીજું કોઈ સ્વરૂપ દેખાય તો આપણો ભ્રમ કહેવાય કે આ સ્વરૂપ લઈને આપણને કોઈ અલગ પ્રતીત થાય છે. વસ્તુ એ જ છે પણ ખાલી એની આપણને નજીકથી પ્રતીત થઈ રહી છે, એટલે આપણને એવું કીધું આપણને જે દૂર હતી એ આપણી નજીક આવી રહી છે. અમદાવાદ નેહરુ ગાર્ડનમાં જઈને પેલા વર્ષ આપણે જોઈએ, આપણે કોઈ ચાડા લાગીએ, કોઈ પાતળા સૂતા લાગીએ, કોઈ માટે સૂતા લાગીએ. હકીકતમાં તો આપણે છે જ છે, પણ આપણે ભ્રમ જ છે ને, એ તો આપણી વિકૃતિ આવી. આપણે ખરેખર પાતળા નથી ને જાડા દેખાઈએ છીએ, આ ખરેખર છે. અમારું જે મોટા નથી ને આપણે નાના દેખાઈએ, એટલે એનાથી મોટા નથી ને મોટા દેખાઈએ. બીજી વાત આવે ને, આ તો આપણી નજીક આવી રહી છે, એના વિકૃતિ ને સ્વરૂપમાં કોઈ વિકૃતિ નથી આવતી. એમ આપણને અનુભૂતિ નજીકથી થઈ રહી. દ્રષ્ટિ ના જોઈએ તો પણ સ્થાનની દ્રષ્ટિ તો આવે ને, ધારો કે દૂરની વસ્તુ આપણને નજીક. અરે શાબાશ, તમે બંને આવી રીતે ચર્ચા કરવાની હોય. સ્થાન બદલાઈ જવાથી સ્વરૂપમાં ફેરફારો થાય. સ્વરૂપની વાત છો, એટલે સ્થાનની દ્રષ્ટિથી કીધું જાય કે સ્થાનની તો ભ્રમણા થઈ ગઈ ને. સ્થાન સ્વરૂપમાં આપણે દેખાવ દેખાય, પણ જે સ્થાન 20 મીટર દૂર હતું એ આપણને 2 મીટર દૂર દેખાય છે, તો 18 મીટરની આપણે ભ્રમણા થઈ ને. સ્થાનની ભ્રમણા ના હોય, ભ્રમણા કોઈ તે સ્વરૂપની જ હોય. સ્થાન કોઈ ભ્રમણાવાળું ના હોય. સ્વરૂપનો ભ્રમ થાય, સ્થાનનો ભ્રમ કેવી રીતે થાય? આ રીતે કે જે 20 મીટર દૂર છે 2 મીટર નથી દેખાય છે, તો એ ભ્રમ ના કહેવાય? એ ભ્રમ કેવી રીતે? ભ્રમ એ કહેવાય કે તમને ધારો કે એ વસ્તુ સૂર્ય છે, બરાબર, સૂર્યને તમે અંદરથી દેખો છો દૂરબીનની અંદરથી, અને સૂર્યની પ્રતિતિ લઈને તમને કોઈ અલગ પ્રકારની કોઈ પ્રતિતિ થાય કે સ્વરૂપ સૂર્ય નથી છતાં પણ એ બીજું દેખાય છે, એ ભ્રમ કહેવાય. દેખાય છે તો તમને સૂર્ય, પણ ફેર એટલો છે કે તમને નજીકથી દેખાઈ રહ્યો છે, હવે તમારી એટલી દૂરી નથી રહી, તમારી નજીક આવી રહ્યો. અલગ પ્રકારની પ્રતિતિ તો તમે માનો છો? અલગ નહીં, વસ્તુ એનું એ, પણ એને ખાલી નજીકથી આપણને એની નજીકથી દેખાય છે. મૂળ રૂપમાં કોઈ વિકૃતિઓ છે આવી છે? મૂળ રૂપમાં વિકૃતિ આવે તો તમને ભ્રમ કહો, જેમ કે આપણે અંધારામાં જે દોરડું છે, બરાબર, એ આપણને સાપ દેખાય છે, એ શું ભ્રમ કેમ થયો? કારણ કે દોરડું છે પણ સાપની પ્રતિતિ થઈ છે, એ સાપની પ્રતિતિ થઈ એ ભ્રમ છે. એ જ અર્થમાં કહું છું કે પણ નજીક દેખાય છે. હા, તો એમાં સ્વરૂપમાં વિકૃતિ છે, સ્થાનના સંદર્ભમાં તો વિકૃત થતું હોય, સ્વરૂપ વિકૃત હોય. સ્થાનના સંદર્ભમાં ભ્રમ થયો ને, એ સ્થાનના સંદર્ભમાં નથી, ભ્રમ આ સંદર્ભમાં હોય કે જે વસ્તુ હોય એ વસ્તુનું જ્ઞાન નહીં થઈને કોઈ અન્ય વસ્તુનું જ્ઞાન થાય. ધીરજ ને તું તમે બંને, હે તું પણ ને ધીરજ ના, તમે કિરણભાઈ, તમે તું કોના પક્ષમાં છે? મેજોરિટી થઈ ગઈ છે. વસ્તુ જે વસ્તુ છે એની પ્રતિતિ લઈને અન્યથા વસ્તુની પ્રતિતિ થઈ એ આપણો ભ્રમ છે.
વસ્તુને તમને નથી પૂછતો, વસ્તુને નજીકથી દેખવી એ કોઈ ભ્રમ આપણો નથી, એ તો આપણી શું કે આપણી અપેક્ષા છે કહેવાય, એને ભ્રમ કેવી રીતના, આપણને નજીકથી વસ્તુ જોઈ છે આપણી અપેક્ષા છે તો આપણે દૂરબીનથી જોઈએ, આપણો ભ્રમ નથી કે વસ્તુ અલગ આપણને દેખાઈ રહી છે, તો આપણા પણ મનમાં જો સાતમા વિચારો તો આપણે સમજીશું કે સાપ જોવાની આપણી અપેક્ષા છે, એ તો ભ્રમ થયો પણ ખરેખર નથી ને, ખરેખર સાર એ છે બરફ છે, ખરેખર એ દ્રષ્ટિએ ખરેખર તો એ વસ્તુ છે, મોટી છે આવી ગયો એ વસ્તુ, સૂર્ય તો છે જ ને, આપણે નજીકથી દેખી રહ્યા છે સૂર્ય તો છે જ, એ સૂર્યના રૂપમાં કોઈ ફેરફાર થયો છે કે સુરત નથી, આપણને કોઈ ગોલ રાઉન્ડ બીજું કંઈ દેખાયેલું જે ચમકતું છે, સ્થાનને ભ્રમ ના કહેવાય ને, સ્થાન જે નથી કહેવાય ભ્રમ ના કહેવાય, પ્રતીતિ છે સ્થાનની, આપણને પ્રતીતિ થાય છે, ભ્રમ ઓછો થાય, અમે લોકોએ ઘણી હેલ્ધી ડિસ્કશન કરી બધાએ, હવે એમાં એક નિર્ણય સમજો સરખી રીતે કે ભ્રમની જે સરળ પરિભાષા છે ને એમાં જે જેવું નથી તેનું તેને તેવું જાણવું એક એવી રીતે ભ્રમની પરિભાષા થાય, અથવા જે જેવું નથી તેવું તેને અનુભવવું તે એક પરિભાષા થાય, જાણવું અને અનુભવવુંમાં ફરક છે, જેમ જેમ રેલના બે પાટા આપસમાં જોડાઈ જતા નથી આપણે જાણીએ છીએ સરખી રીતે, પણ જો ઊભા થઈને જોઈએ તો જોડાયેલા દેખાશે, એટલે આપણા જાણવાની જે જાણવાનું જે સ્તર છે તેમાં કોઈ ભ્રમણા નથી થતી, પણ અનુભૂતિનો જે સ્તર છે તેમાં કોઈ ભ્રમણા થઈ રહી છે, વાત સમજમાં આવી ને, એટલે બીજા શબ્દોમાં કહીએ તો અનુભૂતિ અને નિશ્ચય, કોઈ પણ જે જ્ઞાન થાય છે તેના ઘણા બધા સ્તરો હોઈ શકે, તેમાં તત્કાલમાં હાલમાં આપણી ચર્ચા પૂરતા આપણે ત્રણ સ્તરો પકડીને ચાલીએ, એક સ્તર સામાન્ય જ્ઞાન, સામાન્ય અનુભવ, બીજો સ્તર વિશેષ અનુભવ અને ત્રીજો સ્તર નિશ્ચય, નિશ્ચય કહો કે નિર્ણય કહો એક જ વાત છે, સામાન્ય અનુભવ, વિશેષ અનુભવ અને નિર્ણય કે નિશ્ચય, તેના આધારે તારવેલો આપણે નિશ્ચય, આપણા જ્ઞાનનું આપણે પૃથક્કરણ કરીએ તો આ ત્રણ પગથિયાઓ દેખાય કે નહીં, દાખલા તરીકે આપણે જંગલમાં ગયા હોઈએ અને કંઈક લટકતું દેખાય તો સામાન્ય જ્ઞાન થયું કે કંઈક લટકે છે, તે દોરડું છે, ડાલ છે કે અજગર છે, એમાં ડાલ છે પેડની અને આપણે એને અજગર સમજીએ અને ચીસાચીસ કરી દઈએ તો વિશેષ અનુભવ ઉપર આપણને ભ્રમ થયો, સામાન્ય અનુભવ પગથિયા ઉપર તો સામાન્ય અનુભવ જે થયો તેમાં તો કાંઈ ગડબડ નહોતી ને, કાંઈક લટકી તો રહ્યું જ હતું ને, હવે જે લટકી રહ્યું હતું તેની જે સામાન્ય અનુભૂતિ થઈ તે ખોટી થઈ, એ તો સાચી જ થઈ, ગડબડી ક્યારે શરૂ થઈ, વિશેષ અનુભવ થવા ગયો ત્યારે, એ જે સામાન્ય રીતે કંઈક લટકતી વસ્તુ હતી તે દોરડું હતું કે ડાળ હતી કે અજગર હતો, તેનો આપણે વિશેષ અનુભવ કરવામાં કંઈક ગળમથલ થઈ ગઈ, ખ્યાલમાં આવ્યું, પછી કોકે આવીને કહ્યું કે ના ભાઈ ના, અહીંયા આ ક્યાં અજગર આવી શકે, આ અજગર હોઈ શકતો જ નથી, અને અજગર નથી
ધારો કે એના હાથમાં ટોર્ચ પણ છે અને એને ટોર્ચ જોડીને તમને દેખાડી દીધું કે અજગર નથી, વૃક્ષની ડાળ અજગરની માફક લટકી રહી છે. હવે એને જોઈ લીધું, એને નિશ્ચય થઈ ગયો કદાચ કે ના આ અજગર નથી, પણ ટોર્ચ જ્યારે પાછી બંધ કરીએ ત્યારે પાછી અજગર જ લટકતો જેવો દેખાય કે ન દેખાય? જસ્ટ પોસિબલ છે. એ સંભાવનાને આપણે નકારી ન શકીએ કે ટોર્ચ જોડીએ તો પાછી વૃક્ષની ડાળ દેખાય અને ટોર્ચને ઓફ કરીએ તો પાછું અજગર જ લટકતું દેખાય. તો નિશ્ચય થયા પછી પણ વિશેષાનુભૂતિ સરખી જ હોય છે, પણ તે વખતે ફરક શું પડી જાય છે કે તે વ્યક્તિ જે ચીસાચીસ કરી રહ્યો હતો બચાવો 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 તે હવે નહીં કરે, હવે એને મજા આવશે, આ રસ પ્રકટ થઈ ગયો, અજગર નથી અને જરાય કેવું અજગર જેવું દેખાઈ રહ્યું છે, પછી આનંદ આવવા મળશે, પછી ભય નિવૃત્ત થઈ જશે. એમ ખ્યાલમાં તો એક વાત સમજો કે સામાન્ય અનુભવ, વિશેષ અનુભવ અને નિર્ણય. તો જ્યારે પણ અનુભૂતિમાં આપણે ભ્રમનો નિર્ધારણ કરવો હોય તેમાં એ વાત નક્કી કરવી પડશે ને કે નિર્ણયના સ્તર ઉપર આપણે ઘોટાળો કર્યો છે કે સામાન્ય અનુભૂતિના સ્તર ઉપર ઘોટાળો કર્યો છે કે વિશેષ અનુભૂતિના સ્તર ઉપર ઘોટાળો કર્યો છે. ભ્રમ જે થયું છે તે કયા સ્તર ઉપર કયા પગથિયે થયું છે તેનું કંઈક તો આપણને નિર્ધારણ કરવું પડશે ને. એટલે સામાન્ય રીતે કોઈક વસ્તુ કોઈકના જેવી હોય તેના ઉપર જ તેનું ભ્રમ થાય ને. વૃક્ષની ડાળ સર્પની કે અજગરની માફક લટકતી હોય તો એના ઉપર સર્પ કે અજગરનું ભ્રમ થાય, પણ વાઘનું ભ્રમ થાય? વાઘનું તો ભ્રમ ન થાય ને. પણ ધારો કે તમે કોઈક એવી દવા ખાધી હોય, ભાંગ પીધી હોય, અફીમ ખાધી હોય, કશું જ કોઈની સાથે તાલમેલ ન ખરતું હોય અને તમને અધર જ બધું દેખાવા માંડે નશાને કારણે, તો સામાન્ય ભૂતિ અનુભૂતિના સ્તર ઉપર પણ કંઈક ઘોટાળો થઈ રહ્યો છે, પછી વિશેષ અનુભૂતિ પણ એના આધારે ચાલી રહી છે અને એના આધારે પછી તમે જે બૂમબરાડાઓ પાડી રહ્યા છો નિર્ણય લઈને કે વાઘ મને કરડવા આવી રહ્યો છે, બચાવો બચાવો બચાવો, તો એ બધો નિર્ણય પણ તમારો ભ્રાંત. એક વાત સમજો, ત્રણેય સ્તર ઉપર કંઈક ઘોટાલાઓ સંભવી શકે છે ને. એવું નથી કે ઘોટાલાઓ, ભ્રમના ઘોટાલા, ભ્રાંતિના ઘોટાલા કોઈક એક સ્તર ઉપર જ થાય છે. ક્યારેક એક સ્તર ઉપર થાય, પહેલા સ્તર ઉપર પણ થાય, બીજા સ્તર ઉપર પણ થાય, ત્રીજા સ્તર ઉપર પણ થાય. ક્યારેક પહેલા ઉપર ન થાય, બીજા ઉપર થાય, ક્યારેક બીજા ઉપર પણ ન થાય અને ત્રીજા ઉપર થઈ જાય. એટલે સામાન્ય અનુભૂતિ, વિશેષાનુભૂતિ અને તેનો નિર્ણય આપણે ખોટી રીતે લઈ લઈએ. તો એક વાત સમજો કે દૂરબીનના અને સૂક્ષ્મદર્શીના એમાં એક જે વસ્તુ છે એની સામાન્ય અનુભૂતિ. હવે સામાન્ય અનુભૂતિનો જ આપણે વિચાર કરીશું તો સામાન્ય રીતે સૂક્ષ્મદર્શી જે યંત્ર હોય છે એ આંખથી ન દેખાતી વસ્તુને દેખાડવા માંડે છે તમને. તો સામાન્ય અનુભૂતિના સ્તર ઉપર તો એ દેખાતી જ નથી અને વિશેષ અનુભૂતિના સ્તર ઉપર દેખાવા માંડી તો ત્યારે ભ્રમ માનવો? કેમ દેખાય? જે વસ્તુ દેખાતી નથી એટલી સૂક્ષ્મ છે તે દેખાય કેમ? દેખાય તેથી જ ભ્રમ છે એમ આપણે કહીએ. એક્ઝેક્ટ. એટલે જે સૂક્ષ્મ છે, જે દેખાઈ શકતી જ નથી આપણને, તે દેખાવા માંડી તેને આપણે ભ્રમ કહીએ ન કહીએ ને? જો સૂક્ષ્મ જે દેખાઈ શકતી નથી તે દેખાવા માંડી તેને જો આપણે ભ્રમ ન કહેતા હોઈએ તો પછીથી પ્રશ્ન આવે છે કે જે સૂક્ષ્મ નથી તે સ્થૂલ કેવી રીતે થઈ ગઈ? તો એક વાત સમજો કે જે સૂક્ષ્મ વસ્તુ સ્થૂલ થઈ
તેને સ્થૂલ થવાનો જો તમે નિર્ણય લો તો પાછો ભ્રમ થઈ ગયો, અને તેની સ્થૂલ તરીકે અનુભૂતિ થાય છે એટલામાં કંઈ ભ્રમ નથી થતો. આવ્યું ને, તમે એના કારણે એવો નિર્ણય કરો કે આ ઓહો કેવડી મોટી થઈ ગઈ, આ કીટાણુ કેટલો મોટો થઈ ગયો. અરે કીટાણુ મોટો નથી થયો, જે સૂક્ષ્મ કીટાણુ છે એનું સ્થૂલ તયા તમને દર્શન થઈ રહ્યું છે. તો વાત સમજમાં આવી, વસ્તુ સ્થૂલ નથી થઈ રહી, પણ જો તમે એનો નિર્ણય, વિશેષાનુભૂતિનો એવો નિર્ણય તારવો કે તેથી આ સૂક્ષ્મદર્શી યંત્રે કીટાણુને સૂક્ષ્મમાંથી સ્થૂલ બનાવી દીધો, તો પાછો ભ્રમ જ ભ્રમ, તો બે મત નહીં. તમારા બંને વચ્ચે જે વિવાદ થઈ રહ્યો છે ને, એનો જો પેલો જે રણ મેદાન છે તે અહીંયા છે જ્યાં બાજી રહ્યા છો, કે એ જે વિશેષાનુભૂતિ છે તે વિશેષાનુભૂતિના તમે પ્રમાણે નિર્ણય જો લો તો ભ્રમ થઈ ગયો, પણ વિશેષાનુભૂતિને વિશેષાનુભૂતિ તરીકે સ્વીકારી લો અને તેવો નિર્ણય નથી લેતા તો એમાં કોઈ ભ્રમણ નથી. તે વિશેષાનુભૂતિના આધારે ખોટો નિર્ણય લો તો ભ્રમ થઈ ગયો. તેવી જ રીતે જે દૂર છે એ કદાચ દેખાઈ રહ્યું છે ચંદ્રમા, ઘણી વખતે એવું સંભવે કે આંખથી જે તારા દેખાતો જ ન હોય એ દૂરબીન રાખો ને તો ઓચિંતો દેખાવા માંડે. દૂરબીન હટાવ પાછો દેખાતો બંધ થઈ જાય, દૂરબીન રાખો પાછો દેખાય. તો ત્યાં પણ એ જ પ્રશ્ન છે કે જે અદૃશ્ય વસ્તુ છે તે દેખાઈ રહી છે, તો તે જે દેખાઈ રહી છે તેનો રૂપ સમર્પણ તે વસ્તુ કરી રહી છે કે દૂરબીન કરી રહી છે? રૂપ સમર્પણ તો વસ્તુ જ કરી રહી છે, દૂરબીન તો રૂપ ગ્રહણ કરે છે. રૂપનું સમર્પણ કોણે કર્યું? દૂરબીને કર્યું. એનું જે રૂપ છે તેનું રૂપ તો વસ્તુ પોતે સમર્પિત કરી રહી છે, દૂરબીન તો જે સમર્પિત થઈ રહ્યું છે તેને ફક્ત ગ્રહણ કરે છે, ગ્રહણ કરીને તમારા સુધી પોસ્ટમેનની માફક પહોંચાડે છે. જેમ પોસ્ટમેન કાગળીઓ પહોંચાડે છે, કાગળ લખતો નથી, લખનાર કોઈક બીજો છે, પહોંચાડનાર કોઈક બીજો છે, અને મેળવનાર કોઈક ત્રીજો છે. દૂરબીન શું છે? પોસ્ટમેનની માફક છે, જે લખનાર પોતે પત્ર પોતાનો પહોંચાડી શકતો નથી તે પોસ્ટલ સિસ્ટમ તમારી પાસે પત્ર પહોંચાડી દે છે. એને લખ્યું નથી, વાંચનાર તમે છો, વાંચનાર એ નથી, લખનાર એ નથી. ખ્યાલ એમ ને? એટલે દૂરદર્શી યંત્ર કે સૂક્ષ્મદર્શી યંત્ર પહોંચાડનાર છે, સમર્પણ કરનાર નથી. રૂપ સમર્પણ તો તેણે જ કર્યું છે. એમ સૂક્ષ્મદર્શી યંત્રમાં જે રૂપ છે એ દૂરબીન દ્વારા સમર્પિત, સૂક્ષ્મદર્શી યંત્ર દ્વારા સમર્પિત છે કે સૂક્ષ્મ કીટાણુ દ્વારા સમર્પિત? કીટાણુ દ્વારા સમર્પિત છે. સૂક્ષ્મદર્શી યંત્રે તે રૂપ નથી સમર્પિત કર્યો, રૂપ તો તેને સમર્પિત કર્યો છે, એને તમારી સુધી પહોંચાડે છે સૂક્ષ્મદર્શી યંત્ર. આવ્યું ને ખ્યાલમાં? હા, આ વાત અહીંયા ક્યાં આવી ગઈ? આ વાત અહીં કેમ આવી, કેમ ગઈ પહેલા એ બતાવો. નિર્ણય લઈને સાથે વ્યવહાર એવો કરીએ તો એ ભ્રમ.